દેખાય છે? હા, હવે દેખાય પ્રભુ. ઓકે, હા, થેન્ક યુ પ્રભુ. તો આ ખૂબ સરસ પ્રાર્થના છે. બ્રહ્મ સંહિતામાં જે બ્રહ્માજીએ પ્રાર્થના કરી છે, તો એ પ્રાર્થના છે. ઈશ્વરઃ, સોરી, તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજના 11મા અધ્યાયમાં તમારા બધાનું સ્વાગત છે. આજે પણ તમે બધા સાથે જોડાયેલા છો. આપણે જ્ઞાન ગંગાની ચર્ચા કરી રહ્યા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે ભગવદ્ ગીતાની જય, શ્રીલા પ્રભુપાદ, નામાનિષ્ઠા પ્રભુ, ધર્મેશ્વર દાસ પ્રભુ, બધા ગુરુઓને વંદન કરી અને આપણે આગળ વધીએ. તો ખૂબ સરસ પ્રાર્થના. ઈશ્વરઃ પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વકારણ કારણમ ચિંતામણી પ્રકર સદ્મભીષુ કલ્પવૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીરભિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શતશંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. વેણુક્વણતમ અરવિંદ દલાયતાક્ષમ બર્હાવ અસીતા બુંદ સુંદરાગમ કંદર્પકોટિકમનીય વિશેષ શોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. આલોલ ચંદ્રકલ સદવનમાલ્યવંશી રત્નાગદમ પ્રણય કેલી કલાવિલાસમ શ્યામમ ત્રિભંગ લલિતમ નિયત પ્રકાશમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતિ પશ્યન્તિ પાંતિ કલયન્તિ ચિરં જગન્તિ આનંદ ચિન્મય સદુજ્જવલ વિગ્રહસ્ય ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંતરૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવયૌવનંચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તૌ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. પંથાસ્તુ કોટિશતવત્સર સંપ્રગમ્યો વાયોરથાપि મનસો મુનિ પુંગવાનામ સોપ્યસ્તિ યત પ્રપદશ્રીમ્નિ અવિચિન્ત્ય તત્વે ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. એકોપ્યસૌ રચયિતું જગદ અંડકોટિમ યચ્છક્વિરસ્તિ જગદંડચ્યાયદંત અંડાતરસ્થ પરમાણુ ચયાંતરસ્થમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. યદ્ભાવભાવિત ધિયો મનુજાસ્તથૈવ સંપ્રાપ્ય રૂપમહિમાસનયાન ભૂષા શુક્તયમેવ નિયમ પ્રથૈતૈસ્તુવન્તિ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. આનંદ ચિન્મય રસ પ્રતિભા વિભાતાભી તાભીર્ય એવ નિજ રૂપતયા કલાભી ગોલોક એવ નિવસતિ અખિલાત્મભૂતો ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. પ્રેમાંજનચ્છુરિત ભક્તિ વિલોચનેન સંત સદૈવ હૃદયેષુ વિલોકયન્તિ યં શ્યામ સુંદરમ અચિંત્ય ગુણ સ્વરૂપમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. રામાદિમૂર્તિષુ કલનિયમેન તિષ્ઠુન નાનાવતારમ અકરોદ ભુવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સમભવત
परमः पुमान्यो गोविन्दम् आदिपुरुषं तमहं भजामि। यस्य प्रभा प्रभवतो जागदण्डकोटि कोटिष्वशेष वसुधादि विभूति भिन्नं तद्रं ब्रह्म निष्कलम् अनंत अशेष भूतं गोविन्दम् आदिपुरुषं तमहं भजामि। माया हि यस्य जगदण्ड शतानि सूते त्रैगुण्य तद्विषय वेद वितायमाना सत्त्वावलम्बि परसत्त्वं विशुद्ध सत्त्वं गोविन्दम् आदिपुरुषं तमहं भजामि। हरे कृष्ण। શું થયું? કઈ પ્રોબ્લેમ થયો? હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ આવે છે, આવે છે. હરે કૃષ્ણ આવે છે. હા. આનંદ ચિન્મય રસાત્મતયા મનસુ યહ પ્રાણિનાં પ્રતિફલન સ્મરતામ ઉપેત્ય લીલાયિતેન ભુવનાનિ જયત્યજસ્ત્રમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ। गोलोक नाम्नि निजधाम्नि तले च तस्य देवी महेश हरिधाम नुतेषु तेषु ते ते प्रभावनिचया विहिताश्च येन गोविन्दम् आदिपुरुषं तमहं भजामि। सृष्टि स्थिति प्रलय साधन शक्तिरेका छायेव यस्य भुवनानि बिभर्ति दुर्गा इच्छन्नुरूपम् अपि यस्य च चेष्टते सा गोविन्दम् आदिपुरुषं तमहं भजामि। क्षीरं यथा दधि विकार विशेष योगात् संजायते न हि ततः पृथगस्ति हेतो यः शम्भुतामपि तथा समुपैति कार्यात् गोविन्दम् आदिपुरुषं तमहं भजामि। दीपार्चिरेव हि दशान्तरम् अभ्युपेत्य दीपायते विवृत हेतु समान धर्म यस्ताद्रगेव हि च विष्णु तया विभाति गोविन्दम् आदिपुरुषं तमहं भजामि। આ બહુ લાંબી પ્રાર્થના છે, આપણે થોડાક જ અહીંયા શ્લોકો લઈશું, કાલે પાછા આપણે લઈશું, પણ ખૂબ સરસ પ્રાર્થના જે હરે કૃષ્ણ બ્રહ્માજીએ આ બ્રહ્મ સંહિતામાં આ પ્રાર્થના ભગવાન માટે કરેલી છે, તો આ ખૂબ જ સુંદર પ્રાર્થના છે। હરે કૃષ્ણ માતા। હરે કૃષ્ણ, મારી સ્ક્રીન જતી રહી છે ને? ના દેખાવશો તમે, દેખાવ। ઓકે, હવે દેખાય છે મારી સ્ક્રીન? ના સ્ક્રીન નહીં, તમે પોતે દેખાવશો। ઓ અચ્છા, શું થઈ રહ્યું છે કઈ ખબર નથી પડી રહી। ઓકે, હું જરા ફરીવાર જોઈન થઉં છું લીવ લઈને, તો પ્લીઝ બેર વિથ મી। આવી ગયું, ચલો ઓકે, થઈ ગયું। હવે દેખાય છે સ્ક્રીન? હા દેખાય છે। હા દેખાય છે। ઓકે, જસ ઓકે, થેન્ક યુ। તો આજનો જે અધ્યાય છે વિરાટ રૂપ સંદર્શન યોગ, એટલે આજે વિશ્વરૂપ દર્શન, જે પ્રભુપાદે નામ આપ્યું છે વિશ્વરૂપ દર્શન, તો આજનો પણ ખૂબ સરસ અધ્યાય છે। કાલના અધ્યાયમાં આપણે ભગવાનના ઐશ્વર્યોને જોયા, અને આજે આપણને ભગવાન હજી આપણને એમના વધારે ઐશ્વર્ય, જે વિરાટ રૂપ જે છે એનું આજે આપણને દર્શન કરાવશે। ખૂબ સરસ રીતે અર્જુન જી છે એ ભગવાનને પ્રાર્થના કરે છે જોવા માટે, એમનું વિરાટ રૂપ જોવા માટે, આપણે આગળ સમજીશું। તો આ જે ઘટના છે એ કોઈને ખ્યાલ છે? યશોદા માતાને બ્રહ્માંડના દર્શન કરાવેલા, પણ એ ક્યારે, એ કઈ ઘટના છે, કોઈ ખ્યાલ છે? હરે કૃષ્ણ। કૃષ્ણ ભગવાન માટી ખાતા હતા ત્યારે। યસ, માટી ખાતા હતા। તો આપણે આ જે માટી ખાતા હતા ભગવાન, અને માટી ખાધી એટલે યશોદા માતા જે છે લડ્યા એમને,
અને એ પછી ભગવાન કે છે કે ભાઈ મેં નથી ખાધી, અને એ મોઢામાં બતાવે છે, અને યશોદા માતા જુએ છે કે ભાઈ લાવ તું મને બતાવ તે ખાધી છે કે નહીં, અને એ પછી બ્રહ્માંડના દર્શન કરાવે છે યશોદા માતાને. અને યશોદા માતાને પણ એ ટાઈમે ભગવાને યોગ માયામાં નાખ્યા છે અને દ્રષ્ટિ આપી છે એવી વિરાટ રૂપના દર્શન કરી શકે. નહીં તો આપણે ભૌતિક દ્રષ્ટિથી આપણે આ દર્શન જે છે એ કરી શકતા નથી. તો આપણે પાછો થોડોક શોર્ટ રીકેપ જોઈ લઈએ અત્યાર સુધીના અધ્યાયોનો. તો અધ્યાયોના નામ કોણ બોલશે? હરે કૃષ્ણ. જે ન બોલતા હોય, મને જે બોલે છે એના નામ બધાના ખબર છે, પણ હવે જે ન બોલતા હોય ને એ લોકો પણ હેન્ડ રેઝ કરો. રિપીટર્સ તો બધાને ખ્યાલ છે, બધાને અધ્યાયના નામો ને જે પણ છે, પણ જે નવા પાર્ટિસિપન્ટ્સ છે એમાંથી બધા બોલો. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ છે, 2 હેન્ડ રેઝ છે. ઓકે, સાગર પ્રભુનો પણ હેન્ડ રેઝ છે. યસ, ઓકે, બોલો સાગર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી, અધ્યાયના નામ 1 થી 5 અધ્યાયના તમે બોલો, એ પછી આપણે બીજાને લાભ આપીએ. યસ, મોહિની પટેલ માતાજીએ પણ હેન્ડ રેઝ કર્યો છે. ઓકે, સાગર પ્રભુ બોલો 1 થી 5 અધ્યાય. હરે કૃષ્ણ. ઓકે, મોહિની પટેલ માતાજી બોલો. સાગર પ્રભુ ત્યાં સુધી તમે અધ્યાય હા. ઓકે, હા, અધ્યાય 1 છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. યસ. એની કે અર્જુન વિષાદ યોગ. હમ. અને બીજો અધ્યાય છે ગીતાનો સારાંશ. ઓકે. પછી યસ, ત્રીજો અધ્યાય છે કર્મયોગ. બરાબર. અને ચોથો અધ્યાય છે દિવ્ય જ્ઞાન. યસ. અને અને પાંચમો અધ્યાય. પાંચમો અધ્યાય છે કર્મયોગ, પણ કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. યસ, ખૂબ સરસ. ઓકે, હવે સાગર પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, છઠ્ઠો ધ્યાન યોગ હતો. બરાબર છે. પછી 7મામાં પરમેશ્વરનું જ્ઞાન હતું. બરાબર. એ જ્ઞાન વિજ્ઞાન યોગ છે. હમ. પછી 8માં ભગવત પ્રાપ્તિ સમજાવેલી છે, અક્ષર બ્રહ્મ યોગ. યસ, બરાબર. આગળ પછી 9મો હા, પરમ ગુહ્ય, આપણે જે ગુહ્ય જ્ઞાન આપ્યું ને તે પરમ ગુહ્ય જ્ઞાન. બરાબર છે. અને કાલે જોયું પરમેશ્વરનું ઐશ્વર્ય. આપણે 10મો બરાબર અધ્યાય. છે. 8મો અધ્યાય રહી વિભૂતિ ગયો, યોગ. તમે બોલ્યા 8મો અધ્યાય. 8મો બોલ્યા ને, અક્ષર યસ, બ્રહ્મ ઓકે, યોગ, યસ યસ, બરાબર છે. યસ પ્રભુ. ઓકે, ભગવત પ્રાપ્તિ વાળો. યસ, ખૂબ સરસ. હવે જેને બોલી લીધું છે એ નહીં બોલતા. હવે પાછા આપણે બીજા ક્વેશ્ચન થોડા અર્જુનના ન લડવાના કારણો. આ તો આપણે વારંવાર રિપીટ કરાયું છે. જે નવા પાર્ટિસિપન્ટ છે એમાંથી જો હેન્ડ રેઝ ન કરતા ફાવતું હોય તો તમે વિડીયો ઓન કરો તો હું તમને જોઈ શકીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, તમે વિડીયો ઓન કરશો તો હું તમને જોઈ શકીશ, તમે જો બોલવું હોય તો. હરે કૃષ્ણ. કોઈ નવા પાર્ટિસિપન્ટ્સ માંથી બોલો. હરે કૃષ્ણ બધાને. ઓકે, તો ઓકે, હેન્ડ રેઝ કોઈને કર્યો છે? મોહિની પટેલ, જિગ્નેશ પ્રભુ. ઓકે, યસ, સાગર પ્રભુ. યસ, બોલો. ચલો, અર્જુનના ન લડવાના કારણો બધા કરુણા, અનમ્યુટ કરીને આનંદ બોલો. નથી. યસ. હા, કરુણા, આનંદ નથી. પછી પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા. યસ, ખૂબ સરસ. પછી છે આપણે આપણું કદ કેટલું છે? હરે કૃષ્ણ. આપણું કદ કેટલું છે? વાળની નો 10,000 ભંગ. વાળના ટોચની 10,000. યસ, વાળનો એક વાળ લઈ લઈએ. યસ, ખૂબ સરસ. તો આ મહત્વના પોઈન્ટ છે હા આ બધા. અને બીજું કે આપણે ભગવાને કીધું તું આપણે ભગવાનની વ્યાખ્યા બોલો. બે ટાઈપની હતી ભગવાનની વ્યાખ્યા. કઈ હતી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધા અનમ્યુટ કરીને બોલી શકો છો. યસ. ભગવાનની અનુભૂતિના 3 તબક્કામાં બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. અને યસ. બીજી વ્યાખ્યામાં સુંદરતા, ખ્યાતિ, સમૃદ્ધિ, શક્તિ, ત્યાગ અને જ્ઞાન. યસ, ખૂબ સરસ. ઓકે, ભગવાને આપણને બીજા અધ્યાયમાં શું શીખવાડ્યું? કે આપણે કોણ છીએ?
આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આત્મા છીએ. યસ. અને ભગવાને કયા અર્જુનના ન લડવાના કારણોમાંથી આ જ કારણ શેના માટે આપેલું? હરે કૃષ્ણ. અર્જુનના ન લડવાના કારણોમાંથી શેના માટે આપેલું આ કારણ? કરુણા. યસ, કરુણા. અને એક પાપનો જવાબ પણ થઈ શકે. કરુણા અને પાપમાં ભગવાને કીધેલું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને કેમ કીધેલું? કેમ કે ભગવાને એવું કીધું કે આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ અને પછી પણ રહેવાના છીએ. તો આ એકદમ મગજમાં ફિટ કરી દેવાનું છે આપણે લાઈફ ટાઈમ, કે આપણે આત્મા છીએ, શરીર નથી. ઓકે. તો પછી કર્મના પ્રકારો જોયેલા આપણે. કર્મના સકામ પ્રકારો. કર્મ, નિષ્કામ કર્મ. યસ, સકામ કર્મ, નિષ્કામ કર્મ. એ બીજા? વિકર્મ યસ, કર્મ. વિકર્મ. ઓકે. અને અકર્મ. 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 પછી વિકર્મ, અકર્મ આવી ગયું. અકર્મ, અકર્મ એટલે શું? હરે કૃષ્ણ. અકર્મ એટલે શું? ભગવાનની સેવા કરે. યસ. તો ભગવાન માટે, યસ, ભગવાન માટે આપણે જે પણ કંઈ કરીએ એ બધા કામ અકર્મમાં આવે છે. અને સકામ કર્મો એટલે શું? આપણે જે કરીએ તે ભૌતિક જગતમાં. આપણે Yes. પોતા માટે કરીએ તે. યસ, ખૂબ સરસ. તમે બધા ગીતા વાંચવાની શરૂઆત કરી છે. ખૂબ સરસ. મને એવું અત્યારે, અને મને પણ આનંદ આવે તમે બધા આવી રીતે જવાબ આપો ને. તો યોગ એટલે શું? હરે કૃષ્ણ. ભગવાન સાથે જોડાવું. વાહ. ભગવાનમાં ભળી જવું. સાથે જોડાવું. યસ, યસ. ભગવાન સાથે જોડાવું. ભળી જવું એટલે આપણે જે બધા વાતો કરે છે બ્રહ્મમાં ભળી જવાનું, એ નહીં. આપણે ભગવાન સાથે જોડાવાનું છે. આપણો અને ભગવાનનો સંબંધ જે છે એને આપણે ગાઢ કરવાનો છે. અને આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એને ભગવાને યોગ કીધો છે. તો કેવા મનુષ્ય ભગવાનને શરણાગત થાય છે? આર્દ્ર, જ્ઞાનની. જિજ્ઞાસુ, જ્ઞાની, સાધક. અર્થાયી, જિજ્ઞાસુ. અર્થાર્થી, યસ. હા. જિજ્ઞાસુ. અર્થી. 4 Yes. પ્રકારના માણસ. ખૂબ સરસ. તો જિજ્ઞાસુમાં કોણ આવે? પરીક્ષિત. યસ, પરીક્ષિત મહારાજ. પછી આર્થમાં કોણ આવે? દ્રૌપદી. દ્રૌપદી. યસ, ખૂબ સરસ. બધા અનમ્યુટ કરીને બધા બોલો એટલે બધાનો જ મને આન્સર ખબર પડે કે બધાને આવડે છે એમ. હા, હા. યસ, ઓકે. તો દ્રૌપદી. હા. પછી જ્ઞાનીમાં કોણ આવે? યસ, ખૂબ સરસ. નિષ્કામ કર્મ કરનારા. યસ. જ્ઞાનીમાં કોણ આવે? ધ્રુવ ધ્રુવ ધ્રુવ. ધ્રુવ મહારાજ. હા, જ્ઞાનીમાં. પણ પહેલા છે એ પહેલા એ અર્થાર્થી. અર્થીમાં હતા. અર્થાર્થીમાં આવે ને પછી જ્ઞાનીમાં આવે. પછી બરાબર છે. જ્ઞાનીમાં છે. યસ, ખૂબ સરસ. અને જ્ઞાનીમાં કોણ આવે? આપણે નૈમિષારણ્યનું વનના દ્રશ્ય જોયેલું. જ્ઞાનીમાં કોણ આવે? નૈમિષારણ્યના જે ઋષિઓ મુનિઓ હતા એ બધા જ્ઞાનીમાં આવે. કેમ કે બધાને ખબર છે કે આપણે જીવનનો જે ધ્યેય છે પામવાનો છે એ શું છે. તો એના માટે. પછી નવદા ભક્તિના પ્રકાર કેટલા? નવદા ભક્તિના આપણે જોયેલા 9 પ્રકાર. 9 પ્રકાર. યસ. બોલો બોલો, બધા બોલો એક સાથે. શ્રવણ, શ્રવણ, જપ, આદિસેવન, યાદ રાખવું, ભજન ક્રિયા, નિષ્ઠા, રુચિ, આસક્તિ, દાસ્યમ, સખ્યમ, ભાવ, પ્રેમ. આત્મનિવેદન. નિવેદન પેલું. યસ. ઓકે, ખૂબ સરસ. તમે બધા એકદમ મસ્ત આજે તો. હવે જો આટલું આપણું આ જે ભક્તિની શક્તિ છે ને એ આપણને અત્યારે જોઈ રહ્યા છીએ આપણે, કે તમે બધા માળા પણ કરો છો, આટલા સરસ સુંદર રીતે જવાબ આપો છો. આપણે આ જ્ઞાનની જે ચર્ચા થઈ રહી છે તો આ બધું જ્ઞાન કેવું છે કે આપણી પછી પણ આવવાનું છે આપણી સાથે. તો આ રીતે તો ભગવાને કીધું કે નાનામાં નાની પણ સેવા તમે કરશો તો આપણને શેનામાંથી બચાવે છે ભગવાન? નાનામાં નાની સેવા પણ ભગવાનની કરીએ આપણે તો શેનામાંથી બચાવે છે ભગવાન? સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. હું બોલી હિન્ટ આપી મેં તમને. નેહાભિક્રમ નાશોસ્તિ. યસ, બોલો બોલો. મોટામાં મોટા ભયમાંથી પણ બચાવે છે. પાપકર્મથી બધે જ બચાવે. યસ, ખૂબ સરસ. શરણાગતિ શ્લોક કયો હતો? કાર્પણ્ય દોષો. યસ. કોઈને ફાવે જેને ફાવે તો બોલો. કાર્પણ્ય દોષો. યસ, બોલો બોલો. હું બોલું કે માતાજી? હા, બોલો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમુંડ ચેતા શ્રેયસા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શસ્તેહમ સાધિમામ ત્વાન પ્રપન્નતે. ખૂબ સરસ.
ઓકે, ખૂબ સરસ. જે બધા બી બોલી રહ્યા છે હું અહીંયા જોઈ રહી છું કે કોણ કોણ બોલી રહ્યા છે. એટલે તમે એવું નહીં માનતા કે ખબર નથી પડતી. આપણે બધા એકદમ આપણે આધ્યાત્મિકતાની સીડી ઉપર આપણે ચડી રહ્યા છીએ અને સાથે ચડવાની છે આપણે બધાએ મળીને. એ પછી આવે છે શાંતિ ફોર્મ્યુલાનો એક શ્લોક જોયેલો આપણે. તો એ કયો હતો શાંતિ ફોર્મ્યુલા? ભગવાને બીજો કીધું બધા અધ્યાયનો 7મો લોકનો શ્લોક. નો સાત. 29મો. 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક 29મો. યસ, બોલો ચલો. કોણ બોલશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલું? બોલો. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્છતિ. ખૂબ સરસ. આમાં શું ભગવાને શું કહ્યું આપણને? ભગવાને આપણને એમ કે આમાં સર્વ ભૂતોનો બધો પરમ મિત્ર હું જ છું એમ. સર્વ લોકોનો અને બધાનો મિત્ર હું જ છું. જે મને એવું જાણે છે એને શાંતિ પ્રાપ્ત થાય છે એવું. યસ, ખૂબ સરસ. સર્વ લોક મહેશ્વરમ ભોક્તારમ યજ્ઞ તપસામ એટલે બધા યજ્ઞોનો સ્વામી કોણ છે? ભગવાન છે. ભગવાન. અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. પછી આવે છે કે સર્વ લોકો મહેશ્વરમ એટલે આ જગતનો વિશ્વનો મહેશ્વર કોણ છે? તો ભગવાન છે. અને સુહૃદમ સર્વભૂતાનામ તો બધા જીવોનો મિત્ર કોણ છે? ભગવાન જે છે. અત્યારના જે આપણા ભૌતિક જગતના જે પણ સંબંધો છે એ આપણા આ જન્મ સુધીના જ છે. ભગવાન તો આપણી સાથે લાઈફ ટાઈમ એટલે આપણા જન્મો સુધી આપણે જ્યાં સુધી ભગવાનના ધામમાં નહીં પહોંચીએ ત્યાં સુધી ભગવાન આપણા મિત્ર તરીકે રહે છે. અને આ રીતે ભગવાન કહે છે આપણને કે આ જે શાંતિ જો ભગવાનમાં આપણે મન એકાગ્ર કરશું તો આપણને શાંતિની પ્રાપ્તિ થશે, આનંદનો અનુભવ થશે. તો આ રીતે ખૂબ સરસ. એ પછી આપણે LIC શ્લોક પણ જોયેલો. LIC શ્લોક અનન્ય નવમા અધ્યાયનો 22મો. ખૂબ સરસ. આજે તો મને એટલો આનંદ થઈ રહ્યો છે ને કે મસ્ત તમે બધા જવાબો આપો છો. આવી રીતે આપણે ઇન્ટરેક્શન કરીએ ને તો મજા આવે આપણને થોડું. એટલે તો ઓકે, કોણ બોલશે આ શ્લોક? હરે કૃષ્ણ. કોણ બોલશે? બોલો બોલો. કોણ બોલી રહ્યું હતું? કોઈ બોલો. બોલો. યસ. અનન્યાશ્રિતન્મન્યો માહે જનાહર પર્યુપાશ્યતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. યસ. તો આમાં શું ભગવાન શું કહેવા માંગે છે આપણને? તું મારામાં તારું મન પરો, હું તારા Yes. બધા યોગક્ષેમનું જે વહન હું કરીશ. બધા દોષોનો નાશ. તું મારામાં જ સંપૂર્ણ તારું ધ્યાન ધર. યસ, ખૂબ બધા જ યોગક્ષેમ સરસ. તારું કરીશ. યસ, ખૂબ સરસ. બધાએ ખૂબ સરસ જવાબો આપ્યા. તો જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરે છે તો અને મને ભજે છે તેમની જરૂરિયાતોની પૂર્તિ હું કરું છું. ભગવાન આપણને અહીંયા શ્યોરિટી આપી છે ભગવાને શ્લોકમાં, અને તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. હવે આપણે આપણા જીવનમાં આપણે કેટલી બધી પોલિસી લઈ લેતા હોય આપણા સ્વરક્ષણ માટે. તો આ એક તો ભગવાને આપણને એક શ્યોરિટી આપી દીધી છે કે તું મને ભજ અને તારું મન મારામાં લગાવ. તો આ એક LIC શ્લોક. અને આપણે કાલના અધ્યાયમાં આપણે ચતુશ્લોકી ગીતા પણ જોયેલી. તો એ ચતુશ્લોકી ગીતા જે છે આપણે કાલે લઈશું. એના પણ શ્લોકો તમે 8, 9, 10 ને 11 10મા અધ્યાયના એ જે 4 શ્લોકો છે આપણે જેને પણ ફાવે એ પ્રમાણે આપણે કાલે લઈશું થોડા. આજે આપણે આગળ જઈએ. તો આજનો જે અધ્યાય જે છે 11મો, અને એમાં ભગવાને વિરાટ રૂપ સુદર્શન યોગ અર્જુનજીને વિશ્વરૂપ બતાવ્યું છે. એમનું વિરાટ રૂપના દર્શન કરાવ્યા છે. તો જોઈએ આપણે કે કેવી રીતે ભગવાને અર્જુન શું કહે છે એમને. તો આમાં ભગવાન કહે છે અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમમ ગુહ્યમ અધ્યાત્મ સંગીતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અર્જુને કહ્યું આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. હવે જો અત્યાર સુધી ભગવાને કેવું કે મિત્ર અને ભક્ત હતા. મિત્ર એટલે અર્જુનજીને કીધેલું ભગવાને કે તું મારો ભક્ત છે, મિત્ર છે, તેથી હું આ બધું જ્ઞાન તને આપી રહ્યો છું. હવે અહીંયા અર્જુનજીનો વારો છે હવે કે હવે ભગવાનને શું કે છે મદનુગ્રહાય. મદ અનુગ્રહાય એટલે કેવું કૃપા કરીને. અર્જુને કહ્યું કૃપા કરીને તમે આ જે ગુહ્ય આધ્યાત્મિક વિષયોનું તમે મને ઉપદેશ આપ્યો અને એ શ્રવણ કરી અને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. હવે અહીંયા શ્રવણ વચન અને શ્રવણ જે બે શબ્દ છે
એ પણ બહુ મહત્વના છે. જો આપણે પણ ભગવાનના નામ, ભગવાનના ગુણ, રૂપ, લીલાઓ અને આપણને પણ અત્યારે પણ કેમ ગમે છે, ભગવાનનો જે શક્તિ છે એ દિવ્ય છે. અને આ જે દિવ્ય શક્તિઓ, લીલાઓ, નામ, રૂપ, ગુણોનું જો આપણે શ્રવણ કરીશું તો આપણામાં પણ એટલી આધ્યાત્મિકમાં આપણી જે ચેતના છે એ શુદ્ધ થશે. અને અહીંયા બીજું એક અર્જુનની અહીંયા ક્વોલિટી ભગવાને એ બતાવી, મદનું ગ્રહાય, એટલે કૃપા કરીને તમે મને આ બધું જે જ્ઞાન આપ્યું ને તમે મારા ઉપર કૃપા કરી એટલા માટે મારો હવે મોહ દૂર થઈ ગયો છે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ગ્રેટફુલ, આભારી થવું એ ખૂબ, જો ભગવાન પાસે પણ આપણે કબૂલ કરીએ, ભગવાનને આપણે ભગવાનનો આભાર માનીએ રોજ સવારે ઉઠીને રાત્રે સૂતી વખતે, તો ખૂબ જે આ ગ્રેટિટ્યુડ છે, આ અર્જુનની જે ક્વોલિટી છે એ પણ આપણે અપનાવવા જેવી છે. અને વિગત એટલે દૂર થયો છે અર્જુનજી કહે છે. તો અર્જુનજીને અહીંયા ક્વોલિટી બતાવી છે. તો આપણે પણ જ્યારે આભારી બનીએ ભગવાનના, ત્યારે પરમાત્માને પણ સંતોષ થાય છે. અને એટલીસ્ટ એમને ખબર તો પડે છે કે ભાઈ હું મારા બાળકને પાછો બોલાવી લેવા માટે કેટલો પ્રયત્ન કરી રહ્યો છું. તો આપણે આ ગ્રેટિટ્યુડ જે છે એ ભગવાન પાસે આપણે વ્યક્ત કરવાનો છે. હવે આપણે જ્યારે પણ પ્રાર્થના કરીએ ત્યારે શરૂઆત છે એ આભારથી કરવી જોઈએ. તો આ અર્જુનજી પાસેથી આ શીખવાનું છે. આ શ્લોક ખૂબ જ મહત્વનો જે છે, પહેલો શ્લોક. હવે આપણે અહીંયા ભૌતિક જગતમાં પણ આપણે ક્યાંય પણ સંબંધ બનાવવાનો હોય તો આપણે શરૂઆત પહેલા આભારથી કરીએ ને, કે કોઈકે આપણા માટે કંઈ કામ કર્યું હોય, કે આપણને કોઈકે એવી કોઈ મદદ કરી હોય, તો આપણે શું કરીએ કે પહેલા આભાર વ્યક્ત કરીએ. તો સામેવાળાને પણ કેવું કે સારું લાગે કે ભાઈ આભાર વ્યક્ત કર્યો મારો, અને એ પણ એમને ખૂબ જ સારું લાગે સામેવાળી વ્યક્તિને. અને એ પણ ભલે મહેનત કરી હોય કે ન કરી હોય મહેનત, પણ તે છતાં પણ એ જે આપણે શબ્દો ગ્રેટિટ્યુડ એટલે કે આભાર વ્યક્ત કરીએ તો પણ એ વ્યક્તિને ખુશી થાય છે. અને એ વ્યક્તિને એમ લાગે છે કે ભાઈ આ સામેવાળો જે વ્યક્તિ છે એનું હૃદય કેટલું વિશાળ છે, અને આની સાથે એનો સંગ કરવો ખૂબ સારું રહેશે, અને એ પછી આપણી સાથે મૈત્રીમાં આગળ વધે. તો આ રીતે આપણે પણ જો થેન્ક યુ ગોડ થી આપણે શરૂઆત કરીએ તો ભગવાનને પણ ખૂબ સંતોષ થાય છે. તો આમાં જે મદ અનુગ્રહાય જે શબ્દ છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આવા બધા જે શબ્દો છે ને, એક મેં તમને અનસૂય વેગ પણ કીધેલું, કે ભાઈ અનસૂય વે શબ્દ પણ યાદ રાખજો. તો એનો મિનિંગ શું થાય? હરે કૃષ્ણ. ઈર્ષ્યા ન કરવી. યસ, ખૂબ સરસ. ઓકે. તો ભગવાનને ઈર્ષા કરે એવા લોકો પણ ગમતા નથી. ભગવાનને જે છેતરે છે, મિથ્યાચારી લોકો ગમતા નથી. તો અહીંયા જે આપણે જે શું છે કે ભૌતિક જગતમાં આપણું જો ભગવાનને આપણે કંઈ એવું આજીજી કરી હોય કે તમે મને આ આપી દો, પેલું આપી દો, અને એ પછી જો આપણી ઈચ્છા પૂરી પણ થઈ જાય એક વખત માટે, તો એ પછી આપણે ઘણીવાર એવું થાય છે કે આપણે ભગવાનને ભૂલી જતા હોય છે. એટલે ભગવાન કહે છે કે ભાઈ થેન્ક યુ વાળો જે ડિપાર્ટમેન્ટ છે ને એ બહુ ખાલી રહેતો હોય છે. એ જે ડિપાર્ટમેન્ટ છે એ મારો બહુ ખાલી રહેતો હોય છે. તો આપણે ભગવાન પણ અહીંયા એ કહી રહ્યા છીએ કે ભગવાનને આપણે યાદ કરવા જોઈએ રોજ જ. આપણને ઘણીવાર એવું થાય કે આપણે રોજ સવારે ઉઠીએ, રાત્રે સૂતી વખતે ભગવાનને યાદ કરીએ, તો ઘણીવાર એવા નવા દિવસ આપણને આપણા જીવનમાં એવા પ્રશ્નો આવતા હોય કે કોઈ પણ એવા પ્રશ્નો હોય, મુશ્કેલીઓ હોય, તો આપણને ક્યારેક એમ લાગે કે ભાઈ આ કેમ આવું થયું મારી સાથે. પણ જો આપણે ભગવાનને ગ્રેટિટ્યુડ કરીએ તો ભગવાનને આપણે સવારે ઉઠીને ભગવાનને કહેવાનું કે ભગવાન તે મને નવો દિવસ બતાવ્યો, નવા દિવસમાં મને નવો અવસર મળ્યો, ફરીથી હું તમને વધારે યાદ રાખવાનો પ્રયત્ન કરીશ, ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાનો પ્રયત્ન કરીશ. અને આજના દિવસમાં બહુ ચુનૌતીઓ હતી કે બહુ મુશ્કેલ દિવસ ગયો. ઘણીવાર એવા પ્રશ્નો આવે, ઘણા દિવસો આપણા એવા હોય કે આપણને એવી મુશ્કેલી જણાતી હોય, પણ ભગવાન જે છે, આપણે ભગવાનને એમ કહેવાનું કે તું મારી સાથે હતો એટલા માટે મારો દિવસ સુગમ ગયો. આપણને એમ લાગે કે ભાઈ સુગમ નથી ગયો, સરળ નથી ગયો, પણ એ ઘણીવાર એવું થાય કે ભાઈ એ સુડીનો ઘા જે છે 100 થી ટળ્યો હોય. એ આપણને ખબર નથી પડતી, પણ ભગવાનને બધી જ આપણી ખબર હોય છે. તો આ રીતે
ભગવાનને રોજ યાદ કરી અને ભગવાનને માં મન એકાગ્ર કરી ભગવાનને આવો ગ્રેટિટ્યુડ પણ બતાવવો જોઈએ આપણે, અને ભગવાનને કહેવું જોઈએ કે તે જે પણ આપેલું છે મને, જે પણ ડ્યુટીમાં મૂક્યો છે એના માટે ભગવાન તને થેન્ક યુ. અને ભગવાન તો એવું કહેતા જ નથી કે ભાઈ તું તારી ડ્યુટી છોડીને મને ભજ. ભગવાને તો એમ કીધું કે ભાઈ કર્મ તો કરવાનું જ છે. ભગવાને અર્જુનને પણ એ જ સમજાવ્યું કે ભાઈ તારે યુદ્ધ તો લડવું જ પડશે, પણ યુદ્ધ કોના માટે લડવાનું કીધું ભગવાને? ભગવાનની ઈચ્છા હતી. કેમ કે ભગવાન જે કૌરવો જે હિંસા શેના માટે ભગવાન કરવા માટે તૈયાર થયા કે કૌરવો જે આતતાઈઓ હતા એમને બતાવવું જરૂરી હતું, નહીં તો પછી આગલી જે આપણી આવનારી પેઢીઓ પણ છે એ બધા અનુકરણ કરત. એટલે ભગવાન જે છે એ ભગવાનની ઈચ્છા માટે થઈ અને અર્જુનજીને કહે છે ભગવાન કે તારે કર્મ કરવું પડશે. તો આપણે પણ આપણા જીવનમાં આપણે ઉઠવાનું છે, લડવાનું છે, જીવનની મુશ્કેલીઓ સામે લડવાનું છે અને છોડી નથી દેવાનું. એટલે આ રીતે આ શ્લોક પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ભગવાન ઘણીવાર આપણને આપણા જે ઘા હોય છે કે ભાઈ આપણી મુશ્કેલીઓ હોય છે ભગવાન દૂર કરતા હોય છે. ઘણીવાર આપણને નથી ખબર પડતી, પણ આ ખૂબ મહત્વનો શ્લોક છે ને આ જ્યારે પણ મુશ્કેલી આવે ને ત્યારે પણ આ શ્લોક વાગોળવાનો કે ભાઈ ભગવાન જે છે એ આપણો મોહ દૂર કરે છે. એટલે આપણે આ શ્લોક વાગોળીશું ને તો આપણને બી એમ થશે કે ના આ ભગવાન જે છે એ આપણી સાથે છે. એ પછી ભગવાન અર્જુનજી જે છે એ 2 અને 4 શ્લોકમાં કહે છે કે હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ થતા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. હવે અહીંયા ભગવાન અર્જુનજી જે છે ભગવાનને કમળ નયન કહે છે. કમલ પત્રાક્ષ તમે જોશો ને શ્લોકમાં, અહીંયા આપણે જરા ઓલી સ્લાઇડ બહુ હેવી થઈ જાય ને એના માટે આપણે અહીંયા શ્લોકો નથી મૂક્યા, પણ આ બધા શ્લોકોનું ભાષાંતર ખાલી અહીંયા મૂક્યું છે. પણ ભગવાનને કમલ પત્રાક્ષ કહીને સંબોધ્યા છે અહીંયા. તો અર્જુન જે છે એ ભગવાનને કેટલા નામોથી બોલાવે છે? આપણે પહેલા વાત થઈ હતી, હરે કૃષ્ણ. અને ભગવાન અર્જુનને કેટલા નામોથી બોલાવે છે યાદ છે કોઈને? પાર્થ. યસ, લીના માતાજી. ઓકે, લીના માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે. બોલો બધા. યસ, યોગેશ્વર. યોગેશ્વર. અર્જુને Yes. ભગવાનને 68 નામોથી બોલાવે છે અને ભગવાન અર્જુનને 23 નામોથી બોલાવે છે. યસ, ખૂબ સરસ. અને જ્યારે પાર્થ અને કૌંતેય કે ભગવાન અર્જુનજીને ત્યારે કોને યાદ કરવાના આપણે? એમના કુંતી માતાજી. માતાને. કુંતી માતાને. યસ, કુંતી માતાને યાદ કરવાના. કેમ યાદ કરવાના? યસ, પૂજન પરમ પ્રભુ. ભક્ત હતા એમ. રેઝ હેન્ડ કે છે. યસ, પૂજન પ્રભુ બોલો. યસ, બસ કેમ કે ડિવોટી હતા એટલે. યસ, ખૂબ સરસ. અનન્ય ભક્ત હતા. હા, અનન્ય. આપણે અનન્ય શબ્દ 2 અધ્યાયમાં ભગવાને અનન્ય ભક્તિ માટે આપણને સમજાવ્યું છે. તો અનન્ય ભક્ત હતા અર્જુન, પણ ભગવાનના અનન્ય ભક્ત હતા. અને કુંતી માતા તો અનન્ય ભક્ત હતા કે એમને ભગવાન પાસે દુઃખો માંગ્યા છે એમ કે ભગવાન તમે દુઃખોમાં મારી સાથે રહો છો. અને આવા ભક્ત હોય અનન્ય ભક્ત કહેવાય. તો આ રીતે હવે ભગવાન અર્જુન જે છે જે કમળ નયન કે છે, ભગવાનને હંમેશા કમળની સાથે સરખાવવામાં આવ્યા છે. તો કેમ કમળની સાથે? કે કમળનું પુષ્પ જે છે તેની સુંદરતા તો છે જ સારી, ગુણ પણ એવા છે કે એ પાણીથી કે બીજી કોઈ વસ્તુથી લેંપાતું નથી. એટલે કે એ રીતે અર્જુન પણ એમને કમળ નયન કહીને સંબોધે છે. કેમ કે ભગવાન જે છે એમને પ્રકૃતિના ગુણો અને કર્મોથી એ બંધાતા નથી. ભગવાન કેવા છે? નિર્ગુણ છે. આપણે કમળનું જે પુષ્પ હોય આપણે જે પાણીમાં હોય એ પણ કેવું હોય કે પાણીની ઉપર જ રહેતું હોય. કમળનું જે પાંદડું હોય એ કમળના પાંદડાની ઉપર પુષ્પ થતું હોય. તો આ રીતે પાણીથી કે કોઈ પણ વસ્તુથી કમળ જે છે એ લેંપાતું નથી. તો ખૂબ સરસ કુંતી માતાની પણ પ્રાર્થના છે અને કુંતી માતાએ પણ પ્રાર્થના ખૂબ સરસ કરી છે. જે ભાગવતમમાં આવે છે કુંતી માતાની પ્રાર્થનાઓ બધી. નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમો પંકજ જાંગ્રહે. એટલે આખું ભગવાનનું જે શ્રી અંગ જે છે એ કેવું છે? કમળ જેવું છે. તો આ રીતે ભગવાને અર્જુનજીએ ભગવાનને કમળ નયન કરીને સંબોધ્યા છે. અને ભગવાન અર્જુનજીએ શું કીધું? જીવ માત્રની ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તાર પૂર્વક શ્રવણ કર્યું છે. તો જે અત્યાર સુધીના જે અધ્યાયો થઈ ગયા એમાં ભગવાને જે પણ જ્ઞાન આપ્યું એના માટે આપણને
ખૂબ સરસ બધું સમજાવ્યું ભગવાને. અને અહીંયા ભગવાન પાછું બીજામાં કે છે, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. હવે અહીંયા ભગવાને જે છે અર્જુનજીની બીજી ક્વોલિટી બતાવી. અર્જુનજી કે છે, હે પ્રભુ, હે યોગેશ્વર કહીને અહીંયા સંબોધ્યા છે કે આ યોગના ઈશ્વર, જે યોગેશ્વર કહીને સંબોધ્યા ભગવાનને. તો અહીંયા શું કે છે ભગવાન કે જો હું તમને અહીંયા યોગ્ય લાગતો હું, અહીંયા શું કે છે ભગવાન અર્જુન ભગવાનને કે વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. પહેલા શ્લોકમાં શું કીધું ભગવાનને કે મદ અનુગ્રહાય, કૃપા કરીને તમે જે પણ જ્ઞાન આપ્યું, જે પણ ઉપદેશ આપ્યો એનાથી મારો મોહ દૂર થયો. અને અહીંયા શું કીધું ભગવાનને કે હું અધિકારી લાગતો હોઉં તો તમે મને વિશ્વરૂપના દર્શન આપો. તો આ અર્જુનની પાછી બીજી ક્વોલિટી આપી. આપણે પણ જો ક્યારેક એવી જીવનની મુશ્કેલીઓ આવે અને ભગવાન પાસે માંગવું હોય તો આ રીતે ભગવાનને આજીજી કરવી જોઈએ કે ભગવાન તમે મારી પાત્રતા હોય તો આપો. ભગવાનને એટલું બધું જ ખબર છે આપણને શું આપવાનું છે, શું નથી આપવાનું. ભગવાનને પહેલા પણ અધ્યાયોમાં કહી દીધું હતું કે હું જેવી રીતે જેટલા મનથી કે જેટલી એકાગ્રતાથી મને શરણે આવે છે તે રીતે હું તેઓને ફળ આપું છું. એ ભગવાને આગલા અધ્યાયોમાં આપણને સમજાવી દીધું. તો અહીંયા પાછું જે આ ક્વોલિટી જે છે અર્જુનની, એના ઉપરથી પણ આપણે બોધપાઠ લેવો જોઈએ કે નમ્રતા હોવી જોઈએ. આપણે જયારે પણ ભગવાન પાસે હાથ લાંબો કરીએ ત્યારે ભગવાન પાસે એકચ્યુઅલી તો માંગવું ન જોઈએ, પણ ક્યારેક આવું આપણને એમ થાય કે નહીં આપણા હવે કોઈ રસ્તો નથી આપણી પાસે અને આપણે કંઈક એવું, તો આપણે કોઈની પાસે નહીં પણ ભગવાન પાસે હાથ લાંબો કરવાનો. તો આ રીતે નમ્રતાથી, અને પાછી અર્જુનજીએ કેવું કે સામેવાળાને પણ મોકળાશ આપી, ભગવાનને પણ મોકળાશ આપી કે ભાઈ હું અધિકારી લાગતો હોઉં તો જ મને તમે બતાવો, નહીં તો નહીં બતાવો. તો આ બે પોઈન્ટ જે છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને કૃપા કરીને અને પાછું અધિકારી એટલે મારી પાત્રતા હોય તો તમે બતાવો. તો આપણને પણ અહીંયા આ બે શ્લોક જે છે, 4 શ્લોકો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો એટલે આ એ કેવું છે કે ભાઈ એક સંબંધમાં જો આવી સ્વતંત્રતા હોય ને તો આપણે માંગી શકીએ અને આપણે લઈ પણ શકીએ. તો જો ભગવાન પાસે માંગીએ તો ભગવાનને કહેવાનું કે તમારી ઈચ્છા હોય એમ કરો, મને લાગે છે કે આમ થાય તો સારું, પણ તમને યોગ્ય લાગે તો કરો. આવું થાય તો જે સંબંધ જે છે ભગવાનની સાથેનો આપણો, તો એ કેવો થાય, આપણો ગાઢ થાય, પાક્કો થાય. તો ભગવાન આપણને થોડી સ્વતંત્રતા આપી છે અને એટલે જ આપણે અહીંયા છીએ. આપણે આગળ જોયું હતું કે આપણે ભગવાનના બધા ધામમાં હતા, પણ આપણને થોડુંક સ્વતંત્રતા ભોગવવાની, થોડો માલિકી ભાવ કરવાની, થોડું કંટ્રોલ કરવાની આપણી ઈચ્છા થઈ. એટલા માટે આપણે બધા આ ભૌતિક જગતમાં ફસાયેલા છીએ. તો આપણે પણ ભગવાનને આ રીતે આજીજી કરવી જોઈએ. આપણે નમ્રતાથી ભગવાનને કહેવું જોઈએ કે જો હું અધિકારી હોઉં, લાગતો હોઉં તમને, તો જ તમે મને આપો. તો આ એક અર્જુનજીની જે છે ક્વોલિટી છે. તો આ રીતે તો ભગવાને હવે વિશ્વરૂપ દર્શાવવા માટે ભગવાન રેડી પણ થઈ ગયા. ભગવાન અર્જુન કહે છે કે ઠીક છે, તારી ઈચ્છા છે તો હું તને બતાવું છું, પણ આ જે વિશ્વરૂપ બતાવવા માટેના જે કારણો હતા એ શું હતા? ભગવાન શેના માટે વિશ્વરૂપ બતાવે છે? કે પહેલા તો અર્જુનનો વિશ્વાસ વધારવા માટે કે આ ભગવાન જ છે. અને એ પછી આપણે આગળ જોઈશું કે વિશ્વરૂપમાં અર્જુનજીએ શું શું જોયું અને એનાથી એમનો વિશ્વાસ જે છે, ટ્રસ્ટ જે છે, કેવી રીતે વધ્યો ભગવાન તરફનો. તો અર્જુનનો એક તો વિશ્વાસ વધારવાનો હતો, એ પછી જે લોકો ત્યાં હાજર નથી તે માટે પ્રમાણ પણ આપવાનું હતું. અને હવે એટલે જે લોકો ત્યાં હાજર નથી એટલે કેવું કે ભાઈ આપણે લોકો ત્યારે હાજર તે વખતે નહોતા. ભગવાનને ખબર હતી કે ભાઈ કળિયુગમાં એવા લોકો પણ થશે કે જે ભગવાન બની બેસશે. કે અત્યારે પણ આપણે એવા લોકો જોઈ રહ્યા છીએ કે જે કહી રહ્યા છે કે ભાઈ હું જ ભગવાન છું, આપણે જ ભગવાન છીએ. તો આપણે એ કહી શકીએ કે ભાઈ તમે ભગવાન હોય તો વિશ્વરૂપ બતાવો, વિરાટ રૂપ બતાવો. તો ભગવાને એને માપદંડ એટલે બેન્ચમાર્ક બનાવવા માટે થઈ અને ભગવાન છે તે વિશ્વરૂપ બતાવવા માટે તૈયાર થાય છે. તો કૃષ્ણજી તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે અને વિશ્વરૂપ બતાવી શકે છે. તો આ રીતે
ટકોરા મારીને ભગવાન જે છે કહી શકાય કે ભાઈ વિશ્વરૂપ બતાવો, તમે તો ભગવાન છો તો વિશ્વરૂપ બતાવો. તો આ રીતે એટલે આજે અને બીજું શું કે ભવિષ્યના દેવતાઓ માટે પણ માપદંડની સ્થાપના. તો આ ત્રણ જે કારણો હતા એના માટે આપણે ભગવાને તૈયાર થયા છે વિશ્વરૂપ બતાવવા માટે. તો આગળ જોઈએ આપણે કે જે અર્જુનજી જે છે વિશ્વરૂપ જોઈએ છે અને શું થાય છે. તો 5મો શ્લોક છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય સર્વે વિશ્વરૂપમાં જોઈ શકીશ. તો ભગવાન અહીંયા કહે છે વર્તમાન આંખે તું જોઈ નહીં શકે, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. અને આ શ્લોકમાં ભગવાન જે છે એમને દિવ્ય નેત્રો આપે છે અર્જુનજીને. પહેલા પણ દિવ્ય નેત્રો કોને મળેલા હતા? હરે કૃષ્ણ. દિવ્ય નેત્રો કોને આપ્યા? વેદવ્યાસજી. સંજયજીને દિવ્ય નેત્રો આપ્યા. તો અત્યારે આપણે આ જે 3D જે ચશ્મા હોય છે, આપણે મૂવીમાં કે પિક્ચરમાં 3D મૂવી હોય ત્યારે તો આપણે આ જોતા હોઈએ છીએ. તો આ રીતે જે એ ત્યારે તો એવા વૈદિક કાળમાં એવી શક્તિઓ હતી. આ ટેલિવિઝનો ને બધા હવે હવે શોધાયું, પણ પહેલા એવી શક્તિઓ હતી કે એ દૂરનું જોઈ શકતા હતા. સંજયજીએ આ આખી ભગવદ્ ગીતા સાંભળી, ભગવાને કહેલી અને દિવ્ય નેત્રો દ્વારા એમને આ વિરાટ રૂપનું પણ એમને દર્શન કર્યું. કેમ કે એ પણ ભગવાનના ભક્ત હતા. તો ભગવાનના ભક્ત હોય નહીં તો ડિરેક્ટલી વેદવ્યાસજી જે છે ધૃતરાષ્ટ્રને પણ આપી શકતા હતા દિવ્ય નેત્રોને, એ પણ જોઈ શકતા હતા. પણ સંજયજી છે એ પણ ભગવાનના ભક્ત હતા. તો આ રીતે હવે આપણે પહેલા જોઈ લીધું કે અહીંયા પણ પાર્થ અને કૌંતેય કહીને ભગવાન કે છે અર્જુનજીને. તો ભગવાનના જ્ઞાનને સમજવા માટે પણ, ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવા માટે પણ આપણને આધ્યાત્મિક જે આંખો જે છે એ આપણી જોઈએ. તો આ એક સમજવાનું છે કે જીવનમાં આગળ વધવા માટે ભક્તોને યાદ કરવા, ભક્તોની સંઘમાં રહેવું, ભક્તોના ગુણોને યાદ કરવા, એમની વિશે સાંભળવું. એટલે આ બધું આપણે કરીશું ને તો આ જે આપણી આધ્યાત્મિકતાની આપણો જો આત્માનો ખોરાક શું છે? તો હરિનામ. તો ભગવાનને પામવાનું છે. તો આ ખૂબ જ ભક્તને યાદ કરવાના. અને આ રીતે સંજયજી હતા એ પણ ખૂબ ભક્ત હતા, એટલે એમને દિવ્ય નેત્રો ભગવાન આપે છે. અને ભગવાન વારે વારે અર્જુનને પરંતપ, પાર્થ, કૌંતેય, મહાબાહો કહીને સંબોધે છે. એમની ગુણવત્તાને યાદ કરાવે છે ભગવાન વારે વારે. ભગવાનને એ ખૂબ જ ગમે છે કે ભક્તોને એ યાદ કરે. ભગવાનને ભક્તો ખૂબ જ વાલા હોય છે. વિશેષ પ્રેમ હોય છે ભક્તો પ્રત્યે ભગવાનને. અને એવી રીતે જ ભક્તો પણ ભગવાન પ્રતિ ખૂબ જ જે કહેવાય ને કે એક અંદરથી જે એક આપણને કહેવાય કે પ્રેમ, એ પ્રેમ, કૃષ્ણ પ્રેમ જે છે ને એ હાઈએસ્ટ ક્યારે આવે એ આપણે એ પણ ભક્તિ સેવાના પ્રકારો આપણે જોયા હતા કે શ્રદ્ધા ડેવલપ થાય, શ્રદ્ધા ડેવલપ પછી આપણે થોડું ભજન ક્રિયા કરીએ, આપણે સાધુ સંગ કરીએ, જ્ઞાનની આપણે જે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ એ કરીએ. એ પછી આપણને થોડી ભક્તોનો સંગ મળે એટલે થોડું જ્ઞાન આવતું જાય આપણામાં. અને એ જ્ઞાન દ્વારા ભગવદ્ ગીતા ખોલીએ, આપણે ભાગવતમ વાંચીએ, તો એ બધા થકી આપણામાં ધીરે ધીરે થોડી નિષ્ઠા અને સ્થિરતા આવે. ને નિષ્ઠા અને સ્થિરતા આવે એ પછી આપણને આસક્તિ આવે ભગવાનની. કાલે જ આ જિજ્ઞેશ પ્રભુ જે હતા એમને સવારે ભાગવતમના ક્લાસમાં એમનો એક્સપિરિયન્સ શેર કરેલો કે ભાઈ જેટલી પણ માળા કરીએ ને આપણને આમ અંદરથી એમ જ થાય કે લાવ ને હજી એક વધારે કરું, હજી એક વધારે કરું. એટલે આ એક જે છે કે આનંદ આવે આપણને ભગવાનનું જે આપણે કરતા જઈએ ને એમ આપણી આસક્તિ વધતી જાય. અને એ આસક્તિ વધે એટલે આપણામાં ભાવ આવે. અને એ ભાવ આવે પછી આપણને કૃષ્ણની સાથે પ્રીતિ થાય. અને એ પ્રીતિ થાય એ પછી આપણને ભગવાનની લીલાઓ સાંભળવાનું મન થાય, ભગવાનના ગુણો જપ કરવાનું આમ આપણને ઈચ્છા થઈ જાય કે ના આપણે કરીએ. અને આ જપ કરવાનું ખૂબ જ મહત્વ છે. બધા જ કરો ઘરે, જેટલો ટાઈમ મળે ત્યારે, એક સવારે ને એક રાત્રે તો જરૂર કરો, પણ ટાઈમ મળે ત્યારે વધારે કરો જપ માળે, એનું ખૂબ મહત્વ છે. તો આ રીતે
ભગવાન જે ભગવાનની ભક્તિની પ્રાપ્તિ થવી ને એ ખૂબ દુર્લભ છે. આ જે 6 અધ્યાયો જે છે ને એમાં ભગવાને ભક્તિનું રહસ્ય બતાવ્યું છે. ભગવાને ગુહ્ય જ્ઞાન કેમ કીધું છે? આ 6 અધ્યાયમાં ભગવાને જે જ્ઞાન આપ્યું છે એને ગુહ્ય કીધેલું છે. કેમ કે ભક્તિની પ્રાપ્તિ થવી એ બહુ દુર્લભ છે. તો આપણે એવા પુનઃ જે કર્મો જે છે આપણા એવા પુનર્જન્મોના આપણા કર્મો કે બધા ભેગા થયા હશે, સુકૃતિ આપણને મળી છે, આ ભગવાનની જ્ઞાનની ચર્ચા આપણે કરી રહ્યા છે, એ અનેક જન્મોની એવી સુકૃતિઓ ભેગી થાય ને ત્યારે આપણે આ ભગવદ્ ગીતાને સમજવાની ઈચ્છા થાય. તો આ રીતે ભગવાને સત્સંગ પણ કીધો છે. તો એ ખૂબ જ મહત્વનો પાયો છે. તો એ પછી 9મા જે શ્લોકમાં હવે સંજયજી કે છે કે ભગવાનનું દિવ્ય રૂપ એવમ ઉક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ દર્શયામાસ પાર્થાય પરમમ રૂપમૈશ્વરમ. સંજયજી બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુને પોતાને વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. હવે અહીંયા જો બાજુમાં ચિત્ર ધૃતરાષ્ટ્રજીના જે હાંજા ગગડી ગયા છે કે ભગવાને વિરાટ રૂપ બતાવ્યું અને પાછા સંજયજી જે છે એ પણ ધૃતરાષ્ટ્રને રાજા કહીને સંબોધે છે કે ભાઈ એમને એમ થાય કે ભાઈ રાજા તરીકે મને માન આપે છે. પણ એ પછી જુઓ કે ભગવાનને એમને મહાયોગેશ્વરો હરિહી એ નામથી સંબોધ્યા છે. એટલે ભગવાનને કેટલું મહાન જે એમ કહેવાય ને કે સન્માન આપ્યું છે. અને પાછું કહી પણ દીધું કે પરમ યોગી ભગવાને અર્જુને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. અને આ જાણ્યા પછી જે ધૃતરાષ્ટ્રજી છે બહુ ભય પામી ગયા છે અને હાંજા એમના ગગડી ગયા છે. ખૂબ સુંદર સંવાદો જે છે સંજયજી 18મા અધ્યાયમાં 18 અધ્યાય પૂરા કરીને આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન લે છે એ પછી જે સંજયજીના ભગવાન માટેના જે શ્લોકો છે ખૂબ સુંદર છે. 18મા અધ્યાયમાં આવે છે. તો એ ત્યારે સંજયજી પણ ભગવાનના ભક્ત હતા ને એમને પણ ભગવાન પ્રત્યે ખૂબ જ અનન્ય ભક્ત હતા એ પણ. તો એ 18મા અધ્યાયમાં ખૂબ સરસ આવે છે એમનું પણ વર્ણન અને એ શ્લોકો છેલ્લે બોલે છે. તો આ રીતે જે ધૃતરાષ્ટ્ર છે એ ખૂબ ભય પામી ગયા કે ભાઈ આ તો આ ભગવાન જે છે, ભગવાને પહેલા પણ શાંતિ પ્રસ્તાવ લઈને જ્યારે ગયા દુર્યોધન પાસે ત્યારે પણ એ સભામાં પણ ભગવાને વિરાટ રૂપ બતાવેલું હતું. પણ એ વખતે પણ કોઈ સમજી નહીં શક્યા કે આ ભગવાનની યોજના હતી કે ભાઈ એ બતાવીને પણ બધા સમજી જાય. પણ તે છતાં પણ દુર્યોધનની જે મતિ જુઓ કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ જે થાય કે યુદ્ધ લડવા માટે તૈયાર થાય છે અને ના પાડે છે કે હું કોઈ પણ રાજ્ય પણ નહીં આપું કે નહીં, હું ભગવાને કીધું કે તું 5 ગામ આપી દે, તે છતાં પણ દુર્યોધન જે છે એ ના પાડે છે. તો હવે 10 અને 11મા શ્લોકમાં જે ભગવાન કે છે અહીંયા અર્જુને તે વિશ્વરૂપમાં અર્જુનજી માટે છે આ શ્લોક કે અર્જુનજીએ શું વિશ્વરૂપમાં જોયું. તો વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું અને એ અનેક દિવ્ય શાસ્ત્રોથી સજ્જ હતું. તે દૈવી માળાઓ વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વ વ્યાપક હતું. જો હવે આ ભગવાનનું વિરાટ રૂપ જોઈ અને જે અર્જુનજી જે છે એ પણ આશ્ચર્યમય થઈ ગયા છે. અને અહીંયા શું કીધું છે? હવે આ સંજયજી છે એ ધૃતરાષ્ટ્રને વર્ણન કરે છે કે ભાઈ સંજયજી વર્ણન કરે છે કે શું બતાવ્યું ભગવાને અર્જુનને વિશ્વરૂપમાં. તો આ રીતે સંજયજી અને ધૃતરાષ્ટ્ર જે છે એ ક્યાં બેઠેલા? હસ્તિનાપુરમાં હતા, એમના મહેલમાં હતા, જે આજનું દિલ્હી કહેવાય છે. ઇન્દ્રપ્રસ્થ, એ વખતે ઇન્દ્રપ્રસ્થ નામ હતું ત્યારે, અને આજનું જે અત્યારનું દિલ્હી જે છે એ ઇન્દ્રપ્રસ્થ હતું. તો સંજય કેવી રીતે જુએ છે? વેદવ્યાસજીએ દ્રષ્ટિ આપેલી હતી. તો એ આપણે જોયું હતું કે ભાઈ પહેલાના જમાનામાં કેવા એન્ટીના વાળા ટીવી હતા અને એ દ્વારા આપણને દૂરનું દેખાય કે ભાઈ જે ત્યાં મેઇન ઓફિસ હોય ત્યાંથી બધું રિલે કરે એટલે પછી આપણે બધું જોઈ શકતા હતા ટીવીમાંથી. પણ આવી બધી શક્તિઓ એ ઘણી હતી એ વખતે. આપણા શાસ્ત્રોમાં તો એટલું બધું વર્ણન છે આવી બધી શક્તિઓનું ઘણું હોય. અને એ પછી તો એ આપણી એટલી નવી નવી શોધો થઈ કે એવા વિમાનોની પણ
શાસ્ત્રોમાં લખેલું છે કે એવા વિમાનો હતા કે એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકતા હતા. એવા વિમાનો હતા. ઇવન આપણે આ દિવ્ય દ્રષ્ટિનું વર્ણન, પછી જે આકાશવાણી થઈ કંસને મારવા માટેની, તો એ બધું જે શક્તિઓ હતી એ બધાનું વર્ણન ખૂબ ભાગવતમમાં અને બધા શાસ્ત્રોમાં ખૂબ જ વર્ણન આપેલા છે. અત્યારે તો આપણને એમ થાય કે આટલી નવી નવી શોધો થાય છે ને આ બધું થાય છે, પણ એ વખતે શાસ્ત્રોમાં પણ ઘણું કહી દીધું છે. ઇવન શાસ્ત્રોમાં તો આપણે જે અત્યારે આપણું જે ગર્ભમાં બાળક હોય અને જે વિકસિત થાય, તો અત્યારે સોનોગ્રાફી તો હવે આવી, પણ ભાગવતમમાં પણ કયા ફર્સ્ટ મંથમાં બાળક કેટલું એનું વિકાસ પામે, પછી સેકન્ડ થર્ડ મંથમાં, ફોર્થ મંથમાં કેટલું વિકાસ પામે, એ આખું જે છે વર્ણન એ ભાગવતમમાં આપેલું છે. તો વિચારો આપણને કે પહેલાના જે ઋષિઓને જે ભગવાને આ બધું, ભગવાન પાસેથી જ આ બધું તો જ્ઞાન આવેલું છે. એકચ્યુઅલી તો ભગવાને બ્રહ્માજીને આપ્યું ને પછી સૃષ્ટિની રચના થઈને બધા જે ઋષિ મુનિઓએ જે આગળ બધાએ જ્ઞાન આનો વહન કર્યું, અને આ રીતે તો ખૂબ જ આ બધું વિજ્ઞાન જે છે એ પહેલા પણ આપણા શાસ્ત્રો એટલા બધા જે શક્તિસભર છે, આવી અનંત જ્ઞાન વાળા છે કે આપણે જ્યારે એને ખોલતા જ નથી. તો આપણે અત્યારે કળિયુગમાં તો આપણે આટલા બધા શાસ્ત્રો, પુરાણો, વેદો વાંચવાનો ટાઈમ નથી હોતો, પણ ખાલી ભગવદ્ ગીતા અને ભાગવતમ વાંચીએ ને તો પણ ઘણું છે. એમાં પણ એટલું બધું જ્ઞાન જે શ્રીલા પ્રભુપાદ જે છે એમને ખૂબ સુંદર રીતે ભાગવતમની રચના કરી છે, અને ભગવાનના એક શબ્દને એમને પોતાના વિચારો નહીં પણ ભગવાને જે કહેલું છે એ પ્રમાણે એમને અંદર મૂકેલા છે. શ્લોકો પ્રમાણે એમના ભાવાર્થ પણ ખૂબ સુંદર રીતે વર્ણવેલા છે. તો આ રીતે આપણે, અને પાછું અહીંયા શું કે છે 12મા શ્લોકમાં, આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દૈદીપ્યમાન તેજ સમાન થઈ શકે. જો અહીંયા શું કીધું, હજારો સૂર્યો, તો હજારો સૂર્યો. હવે આપણને તો અત્યારે કેટલી ગરમી છે ને આપણે જો અહીંયા બહાર નીકળવું હોય તો આપણે તો ગોગલ્સ પહેરીએ ને કેપ પહેરીએ ને કેટલું બધું કરીએ, અને ત્યારે બહાર નીકળીએ ત્યારે આપણા, અને એ છતાં બી બહાર નીકળીએ તોય આપણાથી ગરમી સહન થતી નથી. પણ આ જો ભગવાનનું તેજ કેવું છે, હજારો સૂર્ય ભગવાને કીધું, અર્જુનજીએ કીધું કે એક જ સમયે આ બધું સંજય જે છે ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. તો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. અને આગળ હજી 15મા અધ્યાયમાં તો કહેશે ભગવાન કે મારા ધામમાં તો સૂર્ય અને ચંદ્રની પણ જરૂર નથી હોતી, ખાલી જે ભગવાનનું તેજ છે ને એનાથી જ, ન તદ ભાસય તે સૂર્યો ન શશાંકો ન પાવક. ત્યાં ભગવાનના ધામમાં અગ્નિ કે પ્રકાશની કોઈ જરૂર પડતી જ નથી, ત્યાં સૂર્ય હોતા જ નથી. આપણે અહીંયા આપણા માટે આ બધા સૂર્ય અને બધું છે, પણ ભગવાનના ધામમાં ભગવાનનું દૈદીપ્યમાન જે તેજ જે છે એનાથી જ જગત, આધ્યાત્મિક જગત જે છે એ ચાલે છે. તો વિચારો કે ભગવાનની શક્તિ કેટલી અપાર છે, અનંત છે. અને આ રીતે આપણે ચિત્રો જે છે ખૂબ જ અદ્ભુત છે. અહીંયા જો ચિત્રમાં અહીંયા ભાવ જો અર્જુનનો કે કેવા હતપ્રભ થઈ ગયેલા છે, કે આમ આશ્ચર્ય દેખાય છે. ભગવાનનો મુખ તમે જુઓ ને તો ભગવાન કેટલો પ્રેમ વરસાવી રહ્યા છે, પણ અર્જુન જે છે આ બધું જોઈ અને કેવું એકદમ જેને કહેવાય ને કે આમ આપણે આશ્ચર્યમય થઈ જઈએ, અને ભય પણ પામ્યા છે, સાથે સાથે એમને આશ્ચર્ય પણ થાય છે, અને આગળ કહેશે કે મને રોમાંચ પણ થઈ રહ્યો છે. તો આ રીતે ભગવાનને પાછા કહે છે કે તે વખતે સંજયજી કહે છે કે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. તો ભગવાન અહીંયા કહે છે કે અનંત આવિર્ભાવોનું દર્શન થયું. એટલે આપણે ગોલોક ચાટમાં જોયેલું કે ભગવાન જે છે બ્રહ્માંડો બાર, જે ભગવાન શ્વાસ કાઢે છે ત્યારે ભગવાનમાંથી, ભગવાનના રંધ્રોમાંથી બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને એવા બ્રહ્માંડો, અલગ અલગ બ્રહ્માંડોનું દર્શન કરે છે અહીંયા અર્જુનજી. તો ખૂબ સુંદર રીતે આ ભગવાને એમનું વિરાટ રૂપ બતાવ્યું છે, અને સાથે સાથે ભય પણ પામે છે અર્જુનજી, અને સાથે રોમાંચ પણ થાય છે, આશ્ચર્ય પણ થાય છે. અને હવે જો અહીંયા પાછું ચિત્રમાં જો કે કેવા મૂંઝાયેલા છે, અને ત્યારે સંજય છે કે છે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. તો આ પરમેશ્વરની સ્તુતિ જો આવું
આવા ટાઈમમાં પણ અર્જુન જે છે એમને પરમેશ્વરની સ્તુતિ યાદ આવે છે. એ કેવી રીતે પોસિબલ બને? તો એ ભક્ત છે, અનન્ય ભક્ત છે, અને એ ભગવાન જે છે એમના માઇન્ડમાં પળે પળે ભગવાન વસેલા છે, એમના હૃદયમાં તો છે જ, અનન્ય ભક્ત તો છે જ, પણ અને આ પરમેશ્વરની આવું જોઈને પણ એમને પરમેશ્વરની સ્તુતિ કરવા માટે યાદ આવે છે. તો આપણે તો જીવનની મોટામાં મોટી પરીક્ષા કઈ હતી, અને ત્યારે શું હતું? આપણને યાદ આવે ભગવાન? જીવનની મોટામાં મોટી પરીક્ષા આપણી ક્યારે થાય? હરે કૃષ્ણ. મૃત્યુ સમય. યસ, મૃત્યુ સમય. હા, ખૂબ સરસ. તો આ ભગવાને જે 8મો અધ્યાય હતો, આર્ટ ઓફ ડાઈંગ, ભગવાને આપણને ત્યારે પણ ખૂબ સરસ સમજાવેલું, અને એનો અભ્યાસ કરવા, આપણે અભ્યાસ કરશું તો આપણને કદાચ યાદ આવશે મૃત્યુ સમય. અને જો એ મૃત્યુ સમયે ભગવાન યાદ આવ્યા તો સીધા આપણે ભગવાન પાસે મસ્ત ગોલોક ધામમાં, એટલે આપણે ટાર્ગેટ શું કરવાનો છે? ભગવાનના ધામમાં પહોંચવાનું છે. લિફ્ટનો ઉપયોગ કરવાનો છે. આપણે ઓલા બધા જોયું હતું ને કે બધા લોક એટલે કે બધા ધોરણો પાસ કરીને જવાનું નથી. આપણે ટાર્ગેટ ચેન્જ કરવાનો છે આપણો, કે આપણે લીલામાં ભગવાનની રાસલીલામાં સંમેલિત થવાનું છે. તો આપણને ક્યારેક આવી જો મૂંઝવણવાળી પરિસ્થિતિ આવે તો આપણે તો શું, આપણને કઈ આવું યાદ આવે ભગવાનની સ્તુતિ કરવાની? ન યાદ આવે. જો આપણે અભ્યાસ કરશું તો આપણને કદાચ ભગવાન યાદ કરાવશે, એ ટાઈમે ભગવાન યાદ આવશે. તો આ રીતે જે આ ભક્ત જે છે એની ક્વોલિટી અને આ બધું જોઈ અને આપણે પણ થોડો બોધપાઠ આ બધા શ્લોકોમાંથી લેવો જોઈએ. તો આ જે 15, 16 ને 17 શ્લોકમાં અર્જુનજી કહે છે કે હે કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. જો હવે ભગવાને જે વાસુકી નાગ હતો ને, એ પણ દિવ્ય સર્પ છે, કે ભગવાન જેના ઉપર બિરાજમાન થઈ અને જે ગર્ભોદકશાહી કે કારણોદકશાહી જેમાં બિરાજમાન થાય છે, તો એ રીતે આ પણ વાસુકી નાગ જે છે એ બધા દિવ્ય સર્પો જે છે એને પણ અર્જુનજી જોઈ રહ્યા છે. અને આ બધા દેવો, બ્રહ્માજી બધાને જોઈ રહ્યા છે. હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું, કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય અને ન આદિ. તો આ રીતે જે ભગવાનનો જે વ્યાપ છે એ સર્વત્ર છે, એમનો કોઈ અંત નથી, આદિ નથી અને શરૂઆત પણ નથી. અહીંયા જો અર્જુનજી કે છે કે આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય અને ન આદિ. તો ભગવાન કેવા છે? આદિ, અનંત અને શાશ્વત. એટલે કે જે ભગવાનનો વિનાશ થતો નથી ક્યારે પણ. આપણું જે શરીર છે એનો વિનાશ થાય છે, ભૌતિક જગત જે છે એનો પણ વિનાશ અને સર્જન થતું રહે છે, પણ જે આધ્યાત્મિક જગત છે, ભગવાન જે છે, એમનું ક્યારે સર્જન અને વિનાશ થતું નથી. તો અર્જુનજી જે છે ભગવાનના શાશ્વત ભક્ત છે, મિત્ર છે, છતાં પણ દિવ્ય દ્રષ્ટિ પણ આપી, છતાં પણ અર્જુનને તેજોમય પ્રકાશને કારણે હવે અર્જુન કહે છે કે આ દર્શન કરવું દુર્લભ છે. હવે જે આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. જો હવે દિવ્ય નેત્રો આપ્યા છતાં પણ અર્જુનજી કહે છે કે આ પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. આપણે વિચારો કે ભગવાનની શક્તિ કેટલી અપાર છે, અનંત છે. તો આ જે શ્લોક છે એ પણ બધા હવે જે આવે છે એ બી ભગવાન, હવે અર્જુન જે છે સ્તુતિ કરે છે આ બધું, અને આ ભગવાનને કહી રહ્યા છે કે ઓહો, આટલું બધું અપાર અનંત તમારું દિવ્ય તેજ. તો આ રીતે અને ભગવાનને કહે છે પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે, તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. તો અર્જુન ભક્ત જ હતા, ભક્ત હોય તો એ ભગવાન યુદ્ધ લડતી વખતે ભગવાનને માંગી શકે, નહીં તો એ સેના પણ માંગી શકતા હોત. તો આ રીતે 4 શ્લોકોમાં ભગવાનને કહે છે આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો, આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર આશ્રય છો, આપ જ અવ્યય તથા પુરાણ પુરુષ છો, આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. હવે જે છે ભગવાનને એ એમનો જે મોહ દૂર થઈ ગયો છે, અને આ વિરાટ રૂપ જોઈ અને એમનું જે ભગવાન સાથેનું રિલેશન જે છે અત્યાર સુધી ભક્ત અને સખા તરીકે, તો
તો અત્યારે તો હવે આજે હવે પછી જે એકદમ જ હતપ્રભ અને આશ્ચર્યમય થઈ ગયા છે, એટલે હવે જે પરમેશ્વરની સ્તુતિ કરે છે કે નહીં, આ તો ભગવાન જે છે એને હું એમની સાથે ઓલવેઝ હતો, અને આ રીતે એમને વિચાર આવે છે. તો ભગવાનને કહે છે, આપ આદિ મધ્ય તથા અંતથી રહે છો, આપનું યશ અનંત છે, આપની અસંખ્ય ભુજાઓ છે, સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. હવે જો અહીંયા પણ ભગવાને શું કીધું અર્જુનજીએ, સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે, હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યો છું. તો ભગવાનને અર્જુનજી છે કેવળ કે છે, હવે દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓ મના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે, અને મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. તો હવે આજે વિરાટ રૂપ બતાવ્યું ત્યારે અર્જુન અને રથ ઉપર જ્યારે અર્જુન અને કૃષ્ણજી સાથે હતા અને એકલા હતા ત્યાં, પણ આજે વિરાટ રૂપનું દર્શન જે સંજયજીએ તો કર્યું, પણ અહીંયા શું કીધું અર્જુનજીએ કે સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં જે મહર્ષિઓ અને જે લોકો હતા, લોક એટલે કે આપણે બ્રહ્માંડો કે જે પણ ગ્રહોમાં જે ઉચ્ચ જીવો હતા, જે મહાત્માઓ, જે મહર્ષિઓ હતા, એ લોકોએ પણ આ વિરાટ રૂપને જોયું, અને એ પણ અર્જુનજી શું કે છે કે એ બધા હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો જે છે કલ્યાણ થાવ કલ્યાણ થાવ અને વૈદિક મંત્રોના ગાન કરી રહ્યા છે. તો આ વિશ્વરૂપ એવા આ બધા ત્રિલોકમાંથી ઘણા બધા એવા જે મહાત્માઓ જે છે એ બધાએ પણ જોયું છે, અને અર્જુનજી જે છે એ તો ભગવાનના વિરાટ રૂપમાં જ જોઈ રહ્યા છે એકચ્યુઅલી, પણ તે છતાં પણ બીજા જે લોકમાંથી પણ બધા જે મહાત્માઓ અને ઋષિઓ જે છે એ બધાએ પણ જોયા છે. તો હવે જે ભગવાન 26-27 શ્લોકમાં ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિરાળ મુખેથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલો જોઈ રહ્યો છું. હવે અર્જુનજી કહે છે કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, ધૃતરાષ્ટ્રના 100 પુત્રો હતા, અને સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ, એટલે એવું નહોતું કે ખાલી કૌરવોના પક્ષેથી બધા ભગવાનના મુખમાં જઈ રહ્યા. જો અહીંયા શું કીધું છે કે દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું, અને તેમ છતાં પણ અમારા મુખ્ય યોદ્ધાઓ, એટલે અર્જુન શું કે છે કે અમારી તરફના પણ મુખ્ય જે યોદ્ધાઓ છે એ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. અને જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. હવે અહીંયા અર્જુનને ભગવાને બતાવી દીધું કે ભાઈ જો તું જેને મારવા માટે ના કહી રહ્યો છે, પરંતુ તે બધા જ મારા દાંત વડે કચરાઈ રહ્યા છે. એટલે ભગવાને બતાવી દીધું ઓલરેડી કે ભાઈ આ બધાનું મૃત્યુ નિશ્ચિત થઈ ચૂક્યું છે, એવું વિશ્વરૂપ બતાવી અને ભગવાને અર્જુનને આ એક સાબિતી આપી દીધી કે આ બધાનો જે મૃત્યુ જે છે એ તો નિશ્ચિત થઈ ચૂક્યું છે. તો આ રીતે ભગવાન જે છે એમને કહી રહ્યા છે. અને એક તો છે કે ભાઈ ભગવાને એ રીતે બીજું પણ એક પ્રમાણ આપી દીધું કે ભાઈ આ બધી તો યોજના હતી, ગેમ બધી શું હતી, જે ગેમ હતી એ સેટ જ હતી, પણ તું ખાલી નિમિત્ત માત્ર છે. ભગવાને અર્જુનજીને એ પ્રમાણ આપી દીધું કે ભાઈ તું તો એ ખાલી નિમિત્ત છે, આ બધું તો ગેમ સેટ જ હતી. એટલે ભગવાન આગળ કહેશે પછી કે હવે ભગવાન જે છે 32મા શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વોનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. હવે જો અહીંયા શું કીધું ભગવાને, હું સર્વ વિશ્વોનો મહાવિનાશ કરનારો કાળ છું. કાળ એટલે સમય. આપણે એક સમયની ટાઈમલાઈન પણ જોઈ હતી આગળના અધ્યાયમાં. તો એ જે સમય ભગવાન આગળ પણ ઐશ્વર્યોમાં, ઇવન એમની શક્તિઓમાં પણ ભગવાને કીધું હતું કે કાળ હું જ છું, સમય પણ હું જ છું. તો આ જે સમય જે છે
એ ખૂબ મહત્વનો છે. તો અહીંયા કાળ જે છે ખૂબ જ મોટો, ભગવાને કાળને ખૂબ મોટો, એટલે આપણે જે ભગવદ્ ગીતાના જે વિષયો જે છે આપણે સમજવાના હતા એમાં 5 વિષયો હતા. એક જીવ, પ્રકૃતિ, પછી કર્મ, કાળ અને ભગવાન. તો આ 5 વિષયોને આપણે ભગવદ્ ગીતામાં સમજવાના છે અને એમાંથી કાળ પણ અહીંયા ભગવાને કહી દીધું કે હું મહાવિનાશ કરનારો કાળ છું. અને આ ખૂબ મોટો વિષય ભગવાને કહી દીધો. ભલે આપણે જો મોટા મોટા નેતા હોય, મોટા મોટા રાજા હોય કે મોટા મોટા યોદ્ધાઓ હોય, લડાયક નેતાઓ હોય, કોઈ પણ હોય કે ભાઈ સામાન્ય મનુષ્ય હોય, પણ અલ્ટિમેટલી કાળના તાબે થવું જ પડે છે. તો આ એક ખૂબ આપણે સમજવાનું છે કે ભગવાને અહીંયા સ્ટેટમેન્ટ આપ્યું છે આપણને કે બધા જ મરવાના છે. કે આ જે યુદ્ધમાં, અને કહેવાય છે કે જે આ યુદ્ધમાં જેટલા પણ માણસો હણાયા અને મર્યા એ બધાને ભગવાને મુક્તિ આપી છે. કેમ કે ભગવાનની ઈચ્છા હતી આ યુદ્ધ કરવાની અને એ પછી ભગવાને બધાને મુક્તિ આપી છે. અને પાંડવો ની એ પછી આખી મહાભારતમાં કથા છે કે ભાઈ યુદ્ધ પૂરું થયું એ પછી જે અર્જુનનો પુત્ર જે છે પરીક્ષિત, અને એ પરીક્ષિત મહારાજને રાજ્યની ગાદી સોંપી અને એ પછી એ લોકો છે એ સ્વર્ગ તરફ પ્રયાણ કરે છે અને ભગવાનને પામવા માટે થઈ અને આગળ વધે છે. તો આ જે શ્લોક જે છે એ પણ ખૂબ મહત્વનો છે. કાળ, હવે આપણે અહીંયાની દ્રષ્ટિએ આપણી ભૌતિક જગતમાં આપણે જોઈએ તો કાળ એટલે સમય. તો સમય જે છે ભગવાન આપણી પાસે કંઈ માંગતા નથી, આપણી પાસે ખાલી સમય માંગે છે. આજકાલ હવે બધાને એવું થઈ ગયું છે કે ભાઈ ટાઈમ નથી. પણ આજકાલ આપણે જોઈએ છે વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે કે બધું જ છે. ભલે એ બધું પણ આપણે કરીએ પણ ભગવાન માટે પણ આપણે સમય કાઢીએ તો ભગવાનને આપણે વાલા થઈ શકીશું, આપણે ભક્ત બનવા તરફ જઈ શકીશું. તો ભગવાનને આપણે વાલા બનવાનું છે અને સમય, ભગવાનને સમય જોઈએ છે આપણો. જો આપણે સમય કાઢી અને ભગવાનની આપણે જપમાળા કરશું, આપણે ભગવાનની સેવા, ભોગ લગાવીએ, આપણે બધા જે પગથિયા છે એ બધું જોઈ ગયા છીએ કે ભગવાનનો ભોગ લગાવો, ભોગ લગાવીને પ્રસાદ ગ્રહણ કરવો, જપમાળા કરવી, ભગવદ્ ગીતા વાંચવી, ભાગવતમ વાંચવું. તમે આજે જે 18 દિવસ ક્લાસમાં જે ટાઈમ આપી રહ્યા છો એ પણ તમારું અકર્મ થઈ જાય છે. તો આ રીતે ભગવાન માટે જો સમય કાઢીએ આપણે તો એ ભગવાનનો આપણે ભક્ત, આપણે ભગવાનને વાલા થઈ શકીશું. તો આ રીતે કાળ જે છે ખૂબ મહત્વનું છે અને આપણે ભગવાન જે છે આ બ્રહ્માંડનું સર્જન અને વિસર્જન કરતા રહે છે, પણ એની અંદર આપણા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા હોય છે એટલે આપણને ખ્યાલ આવતો નથી. તો આ રીતે આપણે ટાઈમલાઈનમાં પણ જોયું હતું કે આપણે ભગવાનનું જે ટાઈમ, આપણે બ્રહ્મા અને દેવોનું જે આયુષ્ય છે એ પ્રમાણે આપણું કોઈ આયુષ્ય એટલું લાંબુ નથી. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહો, જાગો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. અને આટલું જો વિરાટ રૂપ ભગવાનનું જોઈ અને વ્યથિત ન થાય તો કહેવાય નહીં. એટલે એ અર્જુન જેવા, અર્જુન ની એ વખતે તો કેટલી પ્યોરિટી, પવિત્રતા અને ભક્ત હતા અને શુદ્ધતા હતી, શુદ્ધ ભક્ત હતા, તે છતાં પણ જે આ વિરાટ રૂપ જોઈ અને અર્જુનજી પણ વ્યથિત થયા છે. હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાઈ તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત છે અને હવે હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. હવે આવી પરિસ્થિતિમાં હવે અર્જુન કહે છે કે હું ધૈર્ય ધારણ કરી નથી શકતો અને માનસિક સંતુલન જાળવી નથી શકતો. તો આ ભયથી એમનું મન પણ વિચલિત થયું છે, અર્જુનજી કહે છે. તો હવે જે 33મો શ્લોક છે એમાં અર્જુન કહે છે કે તસ્મા, અને ભગવાન કહે છે તસ્માત ત્વમુત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંગ સ્વરાજ્યમ સમુદ્રમ મયૈવૈતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવ સવ્યાસાચીન. હવે અહીંયા પાછું સવ્યાસાચીન કીધું ભગવાને. સવ્યાસાચીન એટલે ભગવાન કહે છે અહીંયા લડવા માટે તૈયાર થા, યશ અર્જિત કર, આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર. આ બધા મારા દ્વારા પહેલા જ મરી ચૂક્યા છે અને હે સવ્યાસાચી, તમે તો યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકો છો. હવે ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ આ યુદ્ધમાં તું નિમિત્ત માત્ર છે.
ભગવાને જો ભગવાન એમના ભક્તને મોટો કરે છે અહીંયા કે ભાઈ અર્જુનને કહે છે કે તું તો ખાલી નિમિત્ત માત્ર છે. હવે ભગવાનને તો યુદ્ધ આંખનો પલકારાનું કામ હતું, યુદ્ધ કરવું, પણ એ ભગવાને અર્જુનજીને મોટા કર્યા છે કે ભાઈ અર્જુન યુદ્ધ લડ્યો અને અર્જુન જીતી ગયો. તો આવા ભગવાન જે છે એ આટલા દયાળુ છે કે ભગવાનને ભક્તને મોટા કરવા છે. અને પાછું બીજું શું કીધું કે સવ્યાસાચી કીધું કે જે સવ્યાસાચીનો મિનિંગ શું હોય કે ભાઈ જે યુદ્ધમાં કુશળતાથી બાણ ચલાવી શકે એને સવ્યાસાચી કહેવાય. તો અહીંયા પાછું એનું મોરલ અર્જુનજીનું પાછું ભય પામ્યા અને આશ્ચર્યમય પામ્યા, તો એટલા માટે થઈ અને પાછું એમનું મોરલ વધારે છે ને સવ્યાસાચી કહીને સંબોધે છે. અને ભગવાન અર્જુનજીને કહે છે કે ભાઈ તું ઉઠ, લડવા માટે તૈયાર થા અને યશ અર્જિત કર. તો આ રીતે ખૂબ સરસ આ પણ શ્લોક છે. તસ્માત ત્વમ ઉત્તિષ્ઠ, ઉભો થા. તો આપણે પણ આ શ્લોકમાંથી એક બોધપાઠ લેવાનો છે કે આપણે પણ જીવનમાં જો કોઈ મુશ્કેલી પ્રશ્નો આવે તો આપણે પણ ઉઠવાનું છે અને લડવાનું છે. એ મુશ્કેલીઓની સામે આપણે હાર માનવાની નથી. તો આ પણ ખૂબ સરસ શ્લોક છે અને આ શ્લોકમાંથી આપણે ખૂબ બોધપાઠ લેવાનો છે. તો અને નિમિત્ત માત્ર ભવસ આવે છે અને નિમિત્ત માત્ર છે. ભગવાન કે છે આ જે સંદેશો છે તે ખાલી અર્જુન માટે નથી, આપણા બધા માટે છે. આપણા જે અત્યારે સમાજનો એવો ઢાંચો થઈ ગયો છે કે એકબીજાની જે એમ થાય ને કે ભાઈ આ વ્યક્તિ પાસે આ છે તો મારી પાસે આટલું હોવું જોઈએ. અને આજે આપણું જે લાઈફસ્ટાઈલનું જે લાઈફસ્ટાઈલ જે છે એટલું એનું ધોરણ વધારે ઊંચું આવી ગયું છે કે એના માટે થઈને આપણે ખરા ખોટા કામ કરીએ છીએ ને એ પછી કર્મના બંધનોમાં ફસાઈએ છીએ. અને એ પછી આપણો જો મન ઉપર કંટ્રોલ નથી રહેતો ને એ પછી આપણી ઈચ્છાઓ પૂરી ન થાય એટલા માટે આપણે જે બધા જે ઇસ્યુ થાય છે અત્યારે, આપણે રોગો થઈ રહ્યા છે આજકાલ, મેન્ટલ સ્ટ્રેસ, ડિપ્રેશન, ઇવન સુસાઇડ કેસ પણ વધતા જાય છે. તો એ બધું જે છે મનના કારણે થતું હોય છે. તો આ રીતે મન છે તે સૂક્ષ્મ છે અને એની અસર જે છે એ સ્થૂળ શરીર ઉપર થાય છે. તો આપણે પણ જો જીવનમાં ન હારી અને આપણે જો જીવનની મુશ્કેલીઓ સામે આપણે લડીએ તો લડવાનું છે. પહેલું તો કે અર્જુનજીને પણ ભગવાને કર્મ કરવા માટે તો કીધું જ છે કે તારે અર્જુનજીએ કીધું હતું કે હું જંગલમાં જઈને વ્રત તપ કરીશ અને હું ભિક્ષા માંગીને ખાઈ લઈશ, પણ ત્યારે પણ ભગવાને ના પાડી દીધી અર્જુનજીને કે નહીં, તું તું આવું કરીશ તો આગળ આવનારી પેઢીઓ પણ આનું અનુકરણ કરશે અને જો કામ નહીં થાય તો પછી શું કે ભાઈ ચલો છોડો ઘર બાર અને ચલો હરિદ્વાર. તો આ રીતે કંઈ પણ એટલે આ ભગવાનની જે યોજના હોય છે ને, આપણે ભગવાનની યોજના ઉપર આપણે વિશ્વાસ મૂકતા નથી. ભગવાન આપણી બધી ખબર છે ભગવાનને, પણ આપણે એક ભગવાન ઉપર ટ્રસ્ટ નથી હોતો કે ભાઈ ભગવાન જે છે મારું સારું જ કરશે, ભગવાન છે મારી સાથે, એ ટ્રસ્ટ નથી હોતો. એટલે આપણે ભગવાન પણ એકચ્યુઅલી તો એવરીથિંગ ઇઝ પ્લાન્ડ. તો બધું પ્લાન હોય છે, એક સેકન્ડનો હિસાબ હોય છે ભગવાન પાસે અને ભગવાને પ્રોપર પરફેક્ટ રીતે બધું પ્લાનિંગ કર્યું છે. પણ આપણે જે છીએ એ પ્રકૃતિના ગુણો અને માયા દ્વારા બદ્ધ થયેલા છીએ એટલે આપણે બધું આમાં ફસાઈએ છીએ. તો આ રીતે ભગવાને સવ્યાસાચી કીધું અને ભગવાનને કહે છે, ભગવાન અર્જુનને કહે છે કે ઉઠ, ઉભો થા અને શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર અને યશ પ્રાપ્ત કર. ભગવાન કે છે તો આપણે પણ આ સંસાર રૂપી યુદ્ધમાં લડવાનું છે, ઊભા થવાનું છે, ઉઠવાનું છે. આપણે ખાલી નિમિત્ત બનવાનું છે. શું ખબર આપણે કે ભાઈ કોઈ વસ્તુ આપણે વિચારી ના હોય તો પણ એવું મળી જાય આપણને. એટલે આપણે ઓલવેઝ જીવનના યુદ્ધમાં પણ આપણે લડતા રહેવાનું. તો આ રીતે આજે અહીંયા 11મા અધ્યાયના જે બીજા શ્લોકો જે છે હજી આગળ ઘણું છે તો આપણે આવતીકાલે લઈશું. તો ખૂબ સુંદર જે અર્જુનજીએ છે વિશ્વરૂપ જોયું અને એ પછી હવે પછી જે અર્જુનજીની જે કેવી સ્થિતિ છે એ આપણે કાલે જોઈશું. તો અહીંયા ખૂબ સુંદર રીતે ભગવાને વિશ્વરૂપ બતાવ્યું અર્જુનને અને એ વિશ્વરૂપનું દર્શન સંજયજીએ પણ કર્યું અને જે ત્રિલોકના જે બધા બ્રહ્માંડો કે ગ્રહો જે છે એના બધા જે મહાત્માઓ, મહર્ષિઓ, ઋષિઓ એ બધા જે હતા એમને પણ
જોયું અને એ લોકોએ પણ કલ્યાણ થાઓ થોડા ભય પણ પામ્યા, દેવો પણ ભય પામ્યા અને એ રીતે બધાએ કલ્યાણ થાઓ પણ કીધું. તો આ રીતે આપણે અહીંયા આપણો જે અધ્યાય જે છે અહીંયા આપણે વિરામ લઈએ છીએ. આપણે કાલે જોશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, ખૂબ સરસ. કોઈને કઈ હરે કૃષ્ણ. તો આપણને આ અધ્યાયમાં હરે કૃષ્ણ. આ અધ્યાયમાં કઈ ન સમજાયું હોય તો પૂછી શકે છે, નહીં તો પછી આપણે માળા તરફ આગળ વધશું. હરે કૃષ્ણ.